मेरा नाम कनु भाई हसमुख भाई टेलर, मेरी उम्र 56 साल की है। मैं फाउंडर प्रेसिडेंट हूँ डिसेबल वेलफेयर ट्रस्ट ऑफ इंडिया का। मैं जन्म से दोनों पांव से विकलांग हूँ। तब मैंने सोचा कि भगवान, मैंने कौन सा इतना पाप किया कि तू मुझे इतना दुख दे रहा है। तब मैंने सोचा कि मेरे को जीने का कोई अधिकार नहीं है। मैंने नींद की बहुत सारी गोलियां ले दी, मैं खा गया। मैं 20-30 घंटे के बाद मेरे को होश आया। तब मैंने नक्की किया कि मुझे भगवान ने कुछ करने के लिए ही मुझे यहाँ उतार दिया है। जब मैं कॉलेज करके अब सूरत आया तो वो टाइम 79 में मेरे को कम से कम 1280 बच्चे विकलांग मिले। तब मैंने नक्की किया कि मैं विकलांग बच्चों के लिए कुछ करूँगा। 4 बच्चों से 97 में एक विकलांग अपाहिज बच्चों की शाला चालू किया था। और सूरत महानगर पालिका ने मुझे सिर्फ 4 कमरे दिए तो एक साल में 113 बच्चों हो गए। तो सूरत महानगर पालिका ने देखा कि झुपड़पट्टी के माँ बाप बिना के विकलांग बच्चों को इतनी अच्छी सुविधा हो रही है, तो उसने 2000 में एक अलग बिल्डिंग दिया। वहाँ एक ही साल में 300 से ज़्यादा विकलांग बच्चों की संख्या हो गई। मुख्यमंत्री माननीय नरेंद्र मोदी जी को मालूम पड़ा कि ये विकलांग बच्चों की स्कूल चल रहे हैं। उसने तापी नदी के किनारे पर मेरे को 4000 चौरस मीटर जगह बिना मूल्य दिया। उसमें लोक भागीदारी से विकलांगों के लिए एशिया में पहली बार बैरियर फ्री स्कूल वहाँ बना। समाज के सभी बंधुओं भाइयों बहनों को मैं यही प्रार्थना करता हूँ कि जो दुखी है उनके लिए आप दया के पात्र के रूप में मत देखिए। उसको हाथ पकड़ने की आप हिम्मत करेंगे तो देश का सबसे बड़ी सेवा होगी। नमस्कार दर्शक मित्रों, लक्ष्य चैनल में तुम्हारा स्वागत है। लक्ष्य चैनल में आज अपने एवं व्यक्ति साथ बात करीशू जे कही शकाय पद्मश्री छे, राष्ट्रपति। एमने कोई ओळखाणनी जरूर नथी, कारण के एमनो कार्य ज एमनो ओळखाण छे। गरीब विद्यार्थीओनी वात करीए, जे पण विद्यार्थी गरीब विकलांग कही शकाय ब्लाइंड होय, एमने जरूरियातनी जरे जरूर पड़े छे त्यारे जे मानव सेवानी महक मरगावे छे, एवा पद्मश्री कनुभाई टेलर साथे वात करीशू। लक्ष्य चैनल आज एमनी साथे वात करीने जाणवानो प्रयास करशे के मानव सेवा एनुं कई रीते एमने जे स्वागतनी वात करीए। कनुभाई, जरे वात करीए मानव सेवा ए ज प्रभु सेवा, अने आपे जे विचार कर्यो छे के लोको मंदिरे न जाय परंतु एक मानवनी सेवा करे ने प्रभु सेवा जेटलू फळ प्राप्त थाय छे, शुं छे आपना विचारो? हुं एम मानुं छुं के दुनियामां કોઈએ ભગવાનને ક્યારેય જોયા નથી, પણ ભગવાનના રૂપમાં માનવ બનીને આવ્યો છે અને એની જો સેવા કરીશું દીન દુખિયાઓની, જરૂરિયાતમંદ વ્યક્તિઓની, જેવા કે અંધ છે, શારીરિક વિકલાંગ છે, જેને દિવ્યાંગ નરેન્દ્ર મોદીજી દિવ્યાંગ કહે છે, આવા વ્યક્તિઓ રક્તપિત્યા છે, આવા વ્યક્તિઓની જ્યારે આપણે સેવા કરીશું ત્યારે ભગવાન આપોઆપ તેમના આશીર્વાદથી આપનું મનની ઈચ્છા તમામ પૂરી થાય છે। હું એમ માનું છું માનવ સેવાથી જ ભગવાનના દર્શન થાય છે। એટલે સાચે જ વિજયભાઈ આપે કહ્યું એમ, માનવ સેવાનામાં ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે અને એ જ વસ્તુ આપણેને જીવનમાં મોક્ષની ગતિ બાજુ આપણેને લઈ જનાર એક સાચો ધર્મ એટલે માનવ સેવા છે। કનુભાઈ, વાત કરીએ જ્યારે અમારા ચેનલ લક્ષ્યની વાત કરીએ, એનું સૂત્ર છે કે વિશ્વનું કલ્યાણ થાવ, અને આપનું પણ સૂત્ર છે કે જે વિકલાંગો દિવ્યાંગો દરેકે વ્યક્તિનું કલ્યાણ થાય, એટલે આ વ્યક્તિઓના કલ્યાણ માટે મહત્વ છે અને વિશ્વ કલ્યાણની જ્યારે લક્ષ્ય ચેનલ વાત કરતું હોય છે, શું માનો છો વિશ્વની અંદર આપ શું ખોટ જોઈ રહ્યા છો અને આપ આખા વિશ્વમાં લાગ્યા છો કે ત્યાંના દરેકે દરેક દિવ્યાંગની સારવાર આપ કરવા માટે કટિબદ્ધ બન્યા છો, શું કહેશો આ ગાથા વિશે? વિદેશોમાં મેં દિવ્યાંગ લોકોને જોયા છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ત્યાંના લોકો પણ એમ કહે, ત્યાંના ડિસેબલ લોકો પણ મને એમ કહે, એના મા બાપ પણ મને એમ કહે। મેં લગભગ દુનિયાના 24 દેશો જેટલા દેશોનો મેં પ્રવાસ કર્યો છે। હું પણ એમ માનું છું કે જેને બહુ જ પુણ્ય કર્યા હોય એવા લોકોને લંડન, અમેરિકા, સ્વિટ્ઝર્લેન્ડ, આયર્લેન્ડ, ફ્રાન્સ, જર્મન, કુવેત, આરબના દેશોમાં ત્યાં એમ એમ માનવામાં આવે કે વિકલાંગોને ડિસેબલોને
દિવ્યાંગોને ત્યાં એટલી બધી સુવિધા સરકાર આપે, ત્યાંની માન પબ્લિક એટલી બધી સુવિધા આપે કે ત્યાં વિકલાંગ બનવું એટલે નસીબદાર માણસનું કામ છે. જ્યારે આપણા દેશમાં તેમજ બાંગ્લાદેશમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં, આ સાઉથ આફ્રિકામાં, આફ્રિકાના દેશોમાં જ્યાં વિકલાંગ બનવું ને અભિશાપ છે, એટલે અભિશાપ એટલે આપણને એમ લાગે, ત્યાંના લોકો પણ એમ કહે, વિકલાંગો પણ એમ કહે કે અમે બહુ પાપ કર્યા છે, એના લીધે અમને અહીંયા આ દેશમાં જન્મ મળ્યો છે. અને એ લોકો પહેલેથી જ લઘુતા ગ્રંથિથી પીડાતા હોય છે. આ દેશોમાં લઘુતી ગ્રંથિ પીડાય અને સમાજ સરકાર પણ એમ સમજતો હોય કે આ તો બિચારા છે, લાચાર છે, કોઈની મદદની જરૂરથી એને બે ટાઈમ ખાવાનું આપવાનું ને બે જોડી કપડાં આપવાનું, એટલે સમાજ એમ માને કે આપણી બહુ મોટું પુણ્યનું કામ કર્યું. જ્યારે અમેરિકા, લંડન આ બધા દેશોમાં સરકાર એમ કહે છે કે વિકલાંગ છે છતાં એને ઇક્વલ તક મળવી જોઈએ, એને એક સાથે સામાન્ય માણસની જેમ એ જિંદગી જીવી શકવી જોઈએ. એનું જીવન માનો કે આની આ મારી વ્હીલચેર છે તો મારે ત્યાં અમેરિકાના કે લંડનમાં હું જાઉં તો મારા માટે અવરોધરૂપ વાતાવરણ ઊભું હોય છે. બધી જ જગ્યાએ રેમ્પ હોય છે, બધી જ જગ્યાએ વિકલાંગને અનુકૂળતા બનાવીને ત્યાં બધી જ સુવિધા આપવામાં આવે છે. જ્યારે આપણા દેશની વાત કરીએ તો અત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એક અભિયાન ઉપાડ્યું છે કે આખા દેશમાં ક્યાં પણ અવરોધ મુક્ત બિલ્ડિંગ ન હોવું જોઈએ. એક્સેસ ઇન્ડિયાનો પ્રોજેક્ટ માનનીય નરેન્દ્ર મોદીની મદદથી થાવરચંદ ગેહલોતે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગે અત્યારે પૂર જોશથી કામ કરી રહ્યા છે. કારણ કે વિકલાંગોને જો તમારે બહાર લાવવા હશે, મુસાફરીમાં પણ, રેલવેમાં જોવા જઈએ, એરપોર્ટ પર જોવા જઈએ, એસટી બસ જેને જોવા જઈએ, પોલીસ સ્ટેશન, સ્કૂલો, કોલેજ, કોર્પોરેશનની ઓફિસ કે સરકારની ઓફિસોમાં તમે જોઈ શકશો કે ક્યાંય રેમ્પ નથી. પણ માનનીય વડાપ્રધાને બહુ જ ગંભીરતાથી આ પ્રશ્નનું ધ્યાનમાં લઈને માર્ગગતિ એમને બહુ જ ઝડપી વધી રહેશે અને આવનારા દિવસોમાં પણ આપણા દેશમાં લગભગ 10 કરોડથી વધારે વિકલાંગ લોકો છે, દિવ્યાંગ લોકો છે, તો એ લોકોને અવરોધ મુક્ત એક્સેસેબલ ઇન્ડિયાના જે નિયમ પ્રમાણે એને જીવનમાં હલનચલન કરી શકશે, એના જીવનમાં કોઈ અવરોધ નહીં રહે એવું મને લાગી રહ્યું છે. આવનારા દિવસોમાં આ ચોક્કસ કામ થવાનું છે. એશિયાની સૌથી મોટી સંસ્થા કનુભાઈ આપણે કહેવાય છે કે પ્રભુ જનરલ હોસ્પિટલની જો વાત કરીએ અને ડિસેબલ ડીડબ્લ્યુટીઆઈ શાળાની વાત કરીએ, એશિયામાં નંબર 1 સંસ્થા છે જ્યાં ધોરણ 1 થી કોલેજ સુધી શિક્ષણ અપાય છે. જે પણ જે નિરાશ્રિત લોકો છે અને જેમને આપણી પાસે આવું છે એવા વિદ્યાર્થીઓ માટે આપનો મેસેજ શું હશે? હું એમ જ કહું છું કે કોઈ પણ દિવ્યાંગ બાળક, દિવ્યાંગ વ્યક્તિ જો ભણેલો નહીં હોય તો એની જીવનમાં ક્યારેય આગળ નહીં આવી શકે. શિક્ષણ લેવું ખૂબ જરૂરી છે. એટલે સમગ્ર એશિયામાં અમે પહેલીવાર BCA કોલેજનું અમે આયોજન કર્યું છે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા તરફથી. આ BCA કોલેજ કરવાથી બાળક જે કંઈ વિકલાંગ છે, દિવ્યાંગ છે, એને તરત જોબ મળી જાય છે. જે દિવ્યાંગને જોબ મળતી હોય એને સમાજમાં દયાનું પાત્ર નહીં પણ સમાજ એને સન્માનથી જોશે. કારણ કે 8-10 હજાર રૂપિયા પગાર જ્યારે દિવ્યાંગ વ્યક્તિ કમાય તો ઘરમાં, આજુબાજુમાં અને સમાજમાં એનું માન વધે. એટલે અમારે ત્યાં આ 3જું વર્ષ બેઠું છે. હું આ ચેનલના માધ્યમથી સમગ્ર ગુજરાતની, ભારતના લોકોને હું વિનંતી કરું છું કે તમે આજુબાજુ કોઈ પણ વિકલાંગ, તમને દિવ્યાંગ દેખાય, ધોરણ 12 પાસ હોય, કોમર્સ અને સાયન્સ, તો તમે અમારી કોલેજનો સંપર્ક કરો અથવા લક્ષ ચેનલનો સંપર્ક કરો. અમે એમને વિના મૂલ્યે રહેવા જમવાની સગવડ સાથે BCA કોલેજમાં એ લોકોને એડમિશન આપી 3 વર્ષ પછી જ્યારે આ બાળક ભણી રહેશે તો એમને જોબ પણ અમે અપાવવાના છે. એટલે આ BCA કોલેજ તેમજ 1-12 ધોરણના કોઈ પણ વિકલાંગ ભાઈ બહેનો તમને દેખાય તો અમારે ત્યાં સંપર્ક કરજો. અમે વિના મૂલ્યે એ લોકોને 1-12 ધોરણનું ભણાવવાનું શિક્ષણ પણ આપીએ છીએ.
છોકરા બહેનો માટે અને ભાઈઓ માટે અલગ હોસ્ટેલની સુવિધા છે. તદુપરાંત અમે દર મહિને લગભગ 20-25 વિકલાંગોના અમે ઓપરેશન કરીએ છીએ વિનામૂલ્યે. કોઈની પાસે ક્યાંય ચાર્જ લેવામાં આવતો નથી. આ લક્ષ ચેનલના માધ્યમથી હું એટલી જ વિનંતી કરીશ કે ભગવાનને રાજી રાખવા હોય, ઈશ્વરને રાજી રાખવા હોય, અલ્લાહને રાજી રાખવા હોય તો તમે આ ડિસેબલ લોકો છે, દિવ્યાંગ લોકો છે, એનો અમારી સંસ્થામાં સંપર્ક કરાવો અને એના આશીર્વાદ તમને ખૂબ મળશે. એક તો વિદ્યાદાન છે, અમારે ત્યાં વિનામૂલ્યે જમવાની પણ ખૂબ સરસ સુવિધા છે, અન્નદાનનો પણ તમને સહભાગી બનશો. આ તો એક આંગળી બતાવીને તમારે પુણ્યના ભાગીદાર બનવાનું છે. તો સાચે જ વિજયભાઈ, આજે લક્ષ ચેનલના દર્શકોને હું ખાસ વિનંતી કરું છું. ચોક્કસથી ગનુભાઈ, જ્યારે અમારી લક્ષ્ય ચેનલની વાત કરી, વિશ્વનું કલ્યાણ થાય એવો જ એમનો સૂત્ર છે. આ માટે જે કાર્યક્રમના અંતમાં આપ અમારા દર્શક મિત્રોને, લક્ષ્ય ચેનલના દર્શક મિત્રોને સંદેશ આપશો? લક્ષ ચેનલના દેખનારાઓને હું એમની પાસે કંઈ માગું છું, એમના આશીર્વાદ માગું છું. કારણ કે તમે લોકો બધા ધાર્મિક માણસો છો, ઈશ્વરનું વિશિષ્ટ તમારી પર આશીર્વાદ છે. આ લક્ષ ચેનલ એક એવી ચેનલ છે કે એમાં ભગવાનનું જ નામ હોય છે, સત્કાર્યોનું નામ હોય છે. સત્કાર્યો કરવા માટેની આ પ્રેરણાદાયી ચેનલ, મને લાગે કે દુનિયામાં આવી ચેનલ બીજી કોઈ નહીં હોઈ શકે. આ એક જ છે વિશ્વનું કલ્યાણ કરવાની. તમે સાચા સંકલ્પ કરો. તમે અહીંયા જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, એમનું હૃદય ખૂબ સંવેદનશીલ છે. જેનું હૃદય સંવેદનશીલ હોય એવા વ્યક્તિના હૃદયમાં ભગવાનનું સ્થાન હોય છે. તો એવા એ લોકોને હું વંદન કરું છું અને આ દર્શક મિત્રોને હું વિનંતી કરું કે તમે મને આશીર્વાદ આપજો. ત્યાં બેઠા બેઠા પણ તમારા આશીર્વાદ, તમારી એનર્જી મને ખૂબ મળવાની છે એવી મને શ્રદ્ધા છે. કનુકાકા, આજે આવવામાં દર્શક મિત્રોને અમારે જે માહિતી આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું છે કે વિશ્વનું કલ્યાણ થાય એવા સૂત્ર સાથે જ્યારે લક્ષ્ય ચેનલ કામ કરી રહ્યું ત્યારે આવા જ વ્યક્તિઓ માનવતાની મહેક વહેંચાવે છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવા આ સૂત્રને ખરેખર સાર્થક કરે છે. આવી જ નવી વ્યક્તિઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. કોણ કહેતા હૈ આકાશ મેં સુરાખ નહીં હો સકતા, એક પથ્થર તો તબિયત સે ઉછાલો યારો. ઉર્દુના આ જાણીતા શેરમાં વ્યક્ત થયેલો જુસ્સો, હિંમત, મહેનત અને પુરુષાર્થનું જીવંત સ્વરૂપ એટલે પદ્મશ્રી એવોર્ડ વિજેતા શ્રી કનુભાઈ ટેલર. અશક્યને શક્ય બનાવનાર વ્યક્તિત્વ એટલે શ્રી કનુભાઈ ટેલર. અગણિત વિકલાંગોને પોતાના પગ ઉપર ઊભા રહેવાનું શીખવનાર એક વિકલાંગ એટલે શ્રી કનુભાઈ ટેલર. ગામ મગદલ્લા, જિલ્લો સુરતમાં 1956માં તેમનો જન્મ. પોલિયો રોગના કારણે અપંગ થયા. પ્રાથમિક શિક્ષણ ગામમાં લઈ અમદાવાદમાં કોલેજમાં જોડાયા. અપંગ માનવ મંડળ સાથે જોડાયા. 1979માં એમણે 11 દિવસના ઉપવાસ કર્યા. પરિણામે રાજ્ય સરકારે વિકલાંગોને સરકારી બસમાં વિનામૂલ્યે પ્રવાસની એમની માગણી સ્વીકારી. અહીંથી થયો એમની વિજયયાત્રાનો આરંભ. 1979માં જીનીવામાં વર્લ્ડ નોબિલિટી કોન્ફરન્સમાં આમંત્રણ મેળવનાર તેઓ પ્રથમ ભારતીય હતા. 1982માં અમેરિકામાં નેશનલ સોસાયટી ફોર હેન્ડીક્રાફ્ટની કોન્ફરન્સનું ઉદઘાટન. 1992માં ફ્લોરિડા સ્ટેટમાં આઉટસ્ટેન્ડિંગ યંગ પીપલનો એવોર્ડ. 1990માં અમેરિકાના તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી જ્યોર્જ બુશ સિનિયરે વ્હાઇટ હાઉસમાં અબ્રાહમ લિંકનની ખુરશી પર બેસાડીને અદ્વિતીય સન્માન બ્રિટનના રાણી એલિઝાબેથ તથા તત્કાલીન પ્રધાનમંત્રી માર્ગારેટ થેચરે કનુભાઈની પ્રવૃત્તિને બિરદાવી. કનુભાઈ હવે માત્ર ભારતના જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરના પ્રતિભાવંત વ્યક્તિત્વ બની ગયા હતા. 1985માં કનુભાઈ સુરતમાં સ્થાયી થયા. ક્રિપ્કોના ડિરેક્ટર શ્રી એચએસ કોહલીએ તેમનો હાથ જાળ્યો. જેનો પ્રત્યેક કારીગર વિકલાંગ હોય તેવા વિકલાંગ બંધુ પ્રિન્ટિંગ પ્રેસનો આરંભ કર્યો. 1993માં તેઓ લાયન્સ ક્લબ મિડવેસ્ટ સુરતના પ્રથમ વિકલાંગ પ્રમુખ બન્યા. 1991માં તેમણે ડિસેબલ્ડ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી. આ સંસ્થાના માધ્યમથી 1997માં વિકલાંગો માટેની શાળા શરૂ થઈ. અહીં બાળકો ભણે છે, રમે છે, ગીતો ગાય છે, રંગોળી કરે છે અને વિવિધ કલા કારીગરી પણ શીખે છે. કનુભાઈની ઈચ્છા હતી કે વિકલાંગો માટે એક હોસ્પિટલ બનાવવી. મુંબઈના પીએન હરિયાની ફાઉન્ડેશનની
रूपया 5 करोड़ की मदद साथ आधुनिक सुविधा थी सज्ज हॉस्पिटल पण बनी अने मुख्यमंत्री श्री नरेन्द्र भाई मोदीए तेनु उद्घाटन कर्यू। राजीव गांधी फाउंडेशनना चेरपर्सन श्रीमती सोनिया गांधीए कनुभाईनु सन्मान कर्यू। गुजरात सरकारना गुजरात गौरव जेवा एवोर्ड उपरांत तेमने बेस्ट एम्प्लॉयर बेस्ट पर्सन जेवा अनेक एवोर्ड मळ्या छे। पूज्य दलाई लामा डॉक्टर एपीजे अब्दुल कलाम अनेक महानुभावोए तेमनी प्रवृत्तिने आशीर्वाद आप्या छे। विकलांगों माटे सतत सेवारत कनुभाईनी विकलांगों माटेनी करुणा थकी प्रगटेला उजासमां विकलांगों स्वस्थ जीवननो दीप प्रगटावीने बीजाना जीवनमां उजास फैलावी रह्या छे।